જો શિક્ષણની વાત કરીએ તો ચોક્કસપણે કહી શકાય કે શિક્ષણ બાબતે બહુ ચિંતિત હોય તેવું લાગ્યું છે અને એના પર ખૂબ ભાર મૂક્યો છે. નવા આઈઆઈએમ ખોલવાની વાત થઈ છે, આઈઆઈટીની વાત થઈ છે, અલગ અલગ સ્કિલ ડેવલપમેન્ટમાંની વાત થઈ છે. લાગે છે કે શિક્ષણ ઉપર વધારે જોખ મૂકવામાં આવી રહ્યો છે. સૌથી પહેલા તો સ્કિલ ડેવલપમેન્ટ ની કોઈ વાત નથી કરી, એ ખાલી એક સ્ટેટમેન્ટ છે. શિક્ષણ પર અને આઈઆઈટી આઈઆઈએમ મેડિકલ કોલેજીસ આતે કર્યું, બહુ સારું કર્યું, મને ગમ્યું, ઇટ્સ ગુડ. પણ મારો બેઝિક જે ફંડામેન્ટલ છે આપણા રાઈટ ટુ એડ્યુકેશન, સાહેબ એ ક્યાં ગયું? કારણ કે હું અગર મારી કન્ટ્રીનો ઇન્ક્લુઝિવ ગ્રોથ માંગતી હોઉં તો સૌથી પહેલા મારા ઇન્ક્લુઝિવ ગ્રોથ માટે મને રાઈટ ટુ એડ્યુકેશનની જરૂર છે, તાકી મારા જે ગરીબ ઘરના બચ્ચાઓ છે એ જે સ્કૂલ કોલેજ, કારણ કે તમને ખબર છે મ્યુનિસિપલ સ્કૂલ્સની કેવી હાલત છે, તમને એવી ખબર છે કે ત્યાં પેલો ભણે કે ના ભણે એક જ વાત કહેવાય. એટલે એના માટે આ રાઈટ ટુ એડ્યુકેશન આવ્યું હતું કે તાકી સારી સ્કૂલમાં એ છોકરો ભણે, એનું એક એન્વાયરમેન્ટ સારા લોકો જોડે હોય, એની એક કોન્ફિડન્સ લેવલ બઢે, એનું સેલ્ફ એસ્ટીમ બઢે, એના માટે આ એક સારી સ્કૂલમાં ભણવાનું બહુ જરૂરી છે. પણ હી કેનોટ એફોર્ડ, એટલે રાઈટ ટુ એડ્યુકેશન હતું. પણ એ રાઈટ ટુ એડ્યુકેશન આખો કન્સેપ્ટ આમાં દેખાતો નથી, ખવાઈ ગયો કે મરી ગયો મને ખબર નથી. જ્યારે કે તાકી અધરવાઇઝ ઇફ આઈ સી કે અત્યારે પ્રાઇવેટ સ્કૂલ બહુ પૈસા કમાય છે, એકચ્યુઅલી પૈસાની હાથડી થઈ ગઈ છે, એ લોકો પર કોઈ કંટ્રોલ નથી, ભલે જે બી છે આઈ ડોન્ટ માઇન્ડ દેટ, પણ સામે એટલીસ્ટ એ લોકો બી ગીવ બેક ટુ ધ સોસાયટી કરે ને, એ આ રાઈટ ટુ એડ્યુકેશન થ્રુ થતે. પણ એ લોકો સ્કૂલ, ટુ બી વેરી ઓનેસ્ટ, આ જે થયું છે એડ્યુકેશન માટે આઈઆઈએમ ખોલવાથી થશે ગ્રોથ, ના નથી પાડતા, લોકો ભણશે, પણ જે બેઝિક્સ છે મારા કે મારા બચ્ચાઓ જે ભણી નથી શકતા યા સારું ભણતર એ લોકોને નથી મળતું એ ક્યાં ગયું? એટલે એ મને બિલકુલ નથી ગમ્યું. આઉટ અગેન રિક્વેસ્ટ એમ કે સાહેબ પ્લીઝ રાઈટ ટુ એડ્યુકેશન ને રિવાઈવ કરો, અગર તમને રાઈટ ટુ એડ્યુકેશન નામ ના ગમતું હોય તો કોઈ બીજું નામ આપો, પણ તમે રિવાઈવ કરો. બીજી વાત, એક સારી પોઈન્ટ મેં જોઈ છે કે એ લોકોએ 500 કરોડ રૂપિયા ટીચર ટ્રેનિંગ માટે મૂક્યા છે, એ તો બહુ જરૂરી છે. હું તો કહું છું 500 ની સાહેબ 1000 કરોડ મૂકો, એ બી ઓછા પડશે, કે ભાઈ તમે ટીચર ટ્રેનિંગ કરાવો, કારણ કે એ ઇમ્પોર્ટન્ટ છે. કારણ કે અગર આપણા સારા ફેક્ટ જ છે ને, સારા ટીચર્સ નથી એટલે ક્યાંથી છોકરાઓ સારા ઘણી ઘણીને નીકળવાના છે. ત્રીજી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જે કરી છે કે લોકો ઈ એડ્યુકેશન ને વર્ચ્યુઅલ ક્લાસરૂમ ને મહત્વ આપ્યું છે, એ મને ગમ્યું. કારણ કે અત્યારે એમ કહું એ મિસ્ટર મોદી સ્ટેમ્પ છે, આઈટી ટેકનોલોજી એનો મિસ્ટર મોદીનો પૂરો સ્ટેમ્પ દેખાય છે કે ઈ એડ્યુકેશન થી શું થશે કે મારા જે છોકરાઓ છે જે દૂર સ્કૂલ હોય છે તો જઈ નથી શકતા, તો એ વર્ચ્યુઅલ ક્લાસરૂમ હશે એ લોકોની નજીક નજીકમાં, તો ત્યાં એ લોકો ભણી શકશે. એટલે એક બહુ સારો સ્ટેપ છે. એના માટે અગર વધારે ફંડ જોઈતા તો પ્લીઝ એને આલવા જોઈએ, કોઈ ડાઉટ નથી. પણ સાથે સાથે ઇટ લેટ અસ ટુ બી સીન ટુ ઇટ કે ક્વોલિટી એડ્યુકેશન ઇઝ ગિવન ટુ ધ સ્ટુડન્ટ્સ, અને ઇટ ઇઝ ઓલ્સો ટુ બી સીન કે આઈઆઈએમ આઈઆઈટી તો કરો પણ સાથે આ બી કરો. ચોક્કસ, જે રીતે સુવિધાઓની આપણે વાત કરી કે મ્યુનિસિપલ સ્કૂલો અમુક જે એની સુવિધાઓ પણ નથી હોતી, એક નવો પ્રોજેક્ટ મૂકવાની વાત કરી છે નાણામંત્રી અરુણ જેટલીએ, સ્માર્ટ સિટી પ્રોજેક્ટ મૂકવાની વાત કરી છે કે સ્માર્ટ, અને એ પણ 100 જેટલા બનાવવાની વાત કરી છે. ચોક્કસ ખૂબ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ આપણે ગણી શકતા હોઈએ છીએ, પણ લાગે છે ખરું કે આ જે પ્રોજેક્ટ જે છે એ સફળ થાય ખરો, અને થાય તો કેટલો સમય લાગે, શું એનો લાભ મળી શકે? સૌથી પહેલા તો આ એક જોક છે. જોક એટલા માટે કે સાહેબે કહ્યું તો એમની ઇલેક્શન સ્પીચમાં કે ભાઈ હું 100 સ્માર્ટ સિટી કરીશ, એટલે નાના મંત્રી બી એમની બુદ્ધિ ચલાઈ ના ચલાઈ ખબર નહીં, પણ એમને બી 7060 કરોડ રૂપિયા ફાળવી દીધા. હવે આપણે લોજિકલી વિચારીએ કે 100 સ્માર્ટ સિટી એક સામે લોકો કરવાના મૂડમાં છે, એટલે માની લો કે 70,060 કરોડ મૂક્યા, એટલે 100 ડિવાઇડેડ બાય 70,060, એટલે એક સિટી બનાવવા માટે 70 કરોડ મળે. આ જોક છે કે તમે એક બુલેટ ટ્રેન માટે 60,000, એક ખાલી બુલેટ ટ્રેન એક રૂટ માટે તમે 60,000 કરોડ માંગી રહ્યા છો, અને તમે આવી મોટી સ્માર્ટ સિટી બનાવવા માટે તમે ખાલી 70 કરોડ ફાળવ્યા. હવે મેં માની લીધું કે તમે કહેશો કે નહીં આ તો 20 વર્ષ ને 30 વર્ષ બનશે, એના કરતા આવું બેવકૂફી બનાવ, લોકોને બેવકૂફ બનાવ રસ્તો છે. કારણ કે એના કરતા તમે 5 સ્માર્ટ સિટી બનાવો નેક્સ્ટ 5 વર્ષમાં, એને ઇનફ ફંડ આપો, એ મોડેલ લો, આપણા મોદી સાહેબને તો મોડેલ રેપ્લિકેટ કરવાનું ગમે છે, તો એ મોડેલ લો અને એ મોડેલને રેપ્લિકેટ કરો. તો આઈ વોઝ સરપ્રાઈઝ કે આવી ત્યાં શું, ધીસ વોઝ સમથિંગ માઇન્ડલેસ. એટલે તું કહી રહ્યો કે થોડી ચીજો માઇન્ડલેસ થઈ છે, જસ્ટ દેખાડવા માટે થઈ છે યા બતાવવા માટે થઈ છે? એટલે એઝ અ કોમન સિટીઝન સાહેબ મને દુઃખ થાય છે કે યાર અમે એટલા બેવકૂફ છીએ કે અમને ખબર નથી પડતી કે આ ચીજો માઇન્ડલેસ થઈ રહી છે. અને અગર થશે બી, માની લો 100 કરોડ આવી રીતે, અરે 70,000 કરોડ આવી રીતે વપરાઈ જશે, તો સાહેબ અમને રિઝલ્ટ નહીં મળે. સાહેબ આપણા પૈસા વ્યર્થ જઈ રહ્યા છે, આવા ટેક્સ પેયર્સ મની આર ગોઈંગ વેસ્ટ સાહેબ, જસ્ટ ટુ ફોર સમ એક્સ વાય ઝેડ ખુશી માટે તમે આવી રીતે વેસ્ટ નહીં કરી શકો 70,000 કરોડ. ચોક્કસ, જે વાત થઈ છે એના ઉપરાંત એક અન્ય વાત કરવામાં આવી છે કે એફડીઆઈ નો મુદ્દો લેવામાં આવ્યો છે, કે એમાં પણ એફડીઆઈ લેવામાં આવશે, અન્ય ક્ષેત્રોમાં પણ એફડીઆઈની વાત કરવામાં આવી છે, અને નવું એક વીમા માટે કહું કે 49% સુધી કરવામાં આવશે, પણ સંરક્ષણ ક્ષેત્રને પણ તેમાં એફડીઆઈની જે મર્યાદા હતી તે વધારવામાં આવી છે, એ ક્યાંક વિવાદનો વિષય બન્યો છે. તો લાગે છે ખરું કે દેશની સુરક્ષા અને એકતા માટે ક્યાંક ચિંતાનો પ્રશ્ન ઉભો થાય. મને જ્યારે 2,029,000 કરોડ એફડીઆઈ ડિફેન્સ સેક્ટર માટે સાંભળ્યું, આઈ વોઝ હેપી
હેપી એ રીતે કે કારણ કે લેટ અસ ફેસ ધેટ ફેક્ટ, આપણે ખબર છે કે આપણી અત્યારે નેબરહુડ જોડે જે સ્થિતિ છે, યાદ છે કે પેલા ગાલ પેલા તમાચો માઇન ગાલ લાલ રાખી રહ્યા છે, ચાઇનીઝ ઇન્ફિલ્ટ્રેશન, પાકિસ્તાની ઇન્ફિલ્ટ્રેશન, બીજા બધા બી છે, નેપાલ નથી પણ બીજા જે છે, તો એ બધા પોઈન્ટ ઓફ વ્યૂથી અત્યારે ભલે આપણે કઈ જોડે વોર કરવાની નથી કોઈની જોડે, એ ફેક્ટ છે, આપણે વી આર નોટ ગોઈંગ ટુ સ્ટાર્ટ વોર, એ બી હકીકત છે, નોટ ધ ફર્સ્ટ ટુ સ્ટાર્ટ અ વોર, પણ સાથે સાથે ટુ પ્રૂવ અવર પાવર ઓર શો અવર પાવર વી વિલ રિક્વાયર ટુ હેવ અ ગુડ ડિફેન્સ બજેટ, તાકી આપણે સારી જે આધુનિક ચીજો છે ખરીદી શકીએ. હવે અગર એમાં એફડીઆઈ અલાઉડ છે તો યુ આર રાઈટ, તમારો એક એંગલ સાચો છે કે ભાઈ એફડીઆઈ અગર આમાં આવે ડિફેન્સમાં તો આપણા માટે સિક્યોરિટી હેઝાર્ડ થઈ શકે, પણ ફ્રોમ ધ અધર એંગલ હું વિચારું છું કે આપણે એની બેનિફિટ બી લઈ શકીએ છીએ. ફોર એક્ઝામ્પલ, આ તો સિમ્પલ બેનિફિટ એક્ઝામ્પલ આપું છું કે અગર એફડીઆઈ ઇન્ડિયામાં આવે છે તો ઓબ્વિયસલી આપણે જે ઇમ્પોર્ટ કરશે એટલે આપણા ડોલર બચી જશે, પછી આપણે અહીંયા ઇન્ડિજિનિયસલી ડેવલપ કરશું એટલે આપણા એના ખર્ચા એટલે આઈ મીન થોડું લોઅર કોસ્ટિંગ થઈ જશે, જેમ અત્યારે આપણું પોતાનું આપણે અત્યારે શું પેલું કયું મોકલ્યું ને પીએસએલવી, તો આપણા પોતાના આપણે ઇન્ડિજિનિયસ ડેવલપમેન્ટ હતું, એટલે આ બંનેને સામેથી આપણને ટેકનોલોજી મળશે, એટલે આપણે આપણી આપણી ટેકનોલોજી ને એની ટેકનોલોજી મળીને વી કેન ગેટ સમથિંગ, મેક સમથિંગ બેટર, એટલે એક હું એને પોઝિટિવલી જોઈને છું. પણ તમે અગર સિક્યોરિટી હેઝર્ડ પોઈન્ટ ઓફ વ્યૂથી જુઓ તો એ તમે સાચા છો, પણ એના માટે આપણે એને મિકેનિઝમ મૂકી શકીએ છીએ તાકી એ સિક્યોરિટી હેઝર્ડ ના થાય. જસ્ટ ટુ ગિવ એન એક્ઝામ્પલ કે અમે આઈએસપી ના બિઝનેસમાં ગેટવે લખતા હતા, ઇન્ટરનેશનલ ગેટવે મૂકતા હતા, તો અમે એના માટે મોનિટરિંગ યુનિટ્સ આપતા હતા આ લોકોને, પોલીસને યા સિક્યોરિટી એજન્સીઝને, તાકી એ લોકો ગેટવે પર મોનિટર કરી શકે, 24/7 એક્સેસ હોય, લોગ ઇન કરીને ચેક કરી શકે, એટલે આવા બધા આપણે એ આપશું શું કહેવાય ફેસિલિટી. તો આઈ ડોન્ટ થિંક સો કે એફડીઆઈ કેન બી અ મેજર સિક્યોરિટી હેઝર્ડ, બટ ઇટ કેન સિરિયસલી હેલ્પ ઇન ધ ડેવલપમેન્ટ ઓફ અવર સિક્યોરિટી ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઓફ ધ સ્ટેટ ઓફ ધ કન્ટ્રી. ચોક્કસપણે જ્યારે વિકાસની વાત છે તો વિકાસ માટે કહી શકાય કે એક એવો મુદ્દો છે કે તેમણે સુવિધાઓમાં ખાસી વાત કરી છે, કે ઘરે ઘરે વીજળી પહોંચાડ વાત કરી છે, સ્વચ્છ પાણીની વાત કરી છે, સ્વચ્છ ભારત એક અભિયાન ચલાવવાની વાત કરી છે, અને એક ટાર્ગેટ મૂક્યો, જોકે ચોક્કસ દૂરનો ટાર્ગેટ છે કે 2022 સુધીમાં દરેકને પોતાનું ઘર મળે તેવા પ્રકારનું સસ્તા ઘરો કે વ્યાજબી ભાવમાં એક આવી રીતે વાત કરી છે. તો લાગે છે કે એક ખૂબ લાંબા પ્લાન સાથે પણ ટૂંકા ગાળાની વાત કરીએ કે અત્યારે જે સામે ઉભેલા પ્રશ્નો છે, સમસ્યાઓ છે, તેને સોલ્વ કરવા માટે કે તેના માટે ઉકેલવા માટેની કોઈ તત્પરતા કે દ્રઢ સંકલ્પ શક્તિ તેમણે દેખાડી નથી. એટલે તો મેરું સ્ટાર્ટિંગ પોઈન્ટ હતું અચ્છે દિન અવેટિંગ બજેટ, એટલે જ મારું આ સ્ટાર્ટિંગ પોઈન્ટ હતું કે યુ આર રાઈટ કે આપણે જે આપણે ક્લીનલીનેસ ની વાત કરી છે સૌથી ઇમ્પોર્ટન્ટ છે, આપણે ઇન્ડિયામાં જોયું છે કે વર્લ્ડ ઓવરમાં કહેવામાં છે કે ઇન્ડિયા ઇઝ અ ડર્ટી પ્લેસ, અને આપણે બી બહારગામ જોઈએ છે કમ્પેર કરીએ છીએ તો એ વાત સાચી છે, અને એટલે ટુરિઝમ જે આપણું મેઇન આપણે વિચારીએ છીએ કે ટુરિઝમ પર થ્રસ્ટ મૂકશું, તો વન ઓફ ધ રીઝન્સ અગર ક્લીનલીનેસ આવતો તો ટુરિઝમને ફાયદો થશે. બાકી જે તમે કહ્યું કે આપણે ઘરનું ઘર કે જે કહેવાય એના માટે કંઈક 8,000 કરોડ કંઈ રૂરલ હાઉસિંગ માટે ફાળવ્યા છે, એટલે એ બધા સ્ટેપ્સ લેવાઈ રહ્યા છે, અને તમે રાઇટલી કહું કે 2020 ને 2030 ની વાત છે, એટલે અવેટિંગ એટલે મેં યુઝ વર્ડ કર્યો, એટલે એ સ્ટેપ્સ તો હવે જ્યારે લેવાશે ને જ્યારે થશે ને જેને મળશે ત્યાંની વાત છે. પણ કમિંગ બેક ટુ અગર તમે આજે ક્લીનલીનેસ ની વાત કરો તો જરૂર છે, પણ મારો એમ એક પોઈન્ટ કેવો છે કે એક્ઝામ્પલ આપું છું કે અત્યારે જેને કે આપણે આ સિવિલ હોસ્પિટલની વાત કરીએ, સિવિલ હોસ્પિટલમાં બી આપણે કરોડોનું બજેટ ફાળવ્યું છે ક્લીનલીનેસ માટે, પણ તો બી આટલી ગંદકી થાય છે અને સાફ નથી થતી ને એના બદલ તો આપણે ટીવી પર બહુ જોઈએ છે, એટલે સિવિલલી તમે બજેટ ફાળવો સાહેબ ના નથી સારું છે, પણ જેટલું પહેલું બી બજેટ હોય એ વ્યવસ્થિત યુઝ થાય, એમાં કરપ્શન ના આવે યા કોન્ટ્રાક્ટ તમે ફાળવ્યો ના ઉઠાવે યા બધા સેટિંગ ના થાય, તમારે એ જોવાનું છે. કારણ કે સી ટુ મેક એન્ડ ધીસ ઇઝ વોટ મિસ્ટર મોદી ઇઝ નોન ફોર, કે તમે ઇમ્પ્લિમેન્ટેશન ને એક્ઝિક્યુશનર છો, તમે પૈસા આપીને તો બધા કામ કરાવી શકે છે હજી તો, પણ એના વગર તમે તમારા લિમિટેડ બજેટમાં જે કામ કરાવો એ ઇમ્પોર્ટન્ટ છે, તો આપણો ગ્રોથ થશે. જે જે ભલે એમને સાહેબે કહ્યું, આપણા જેટલી સાહેબે કહ્યું કે મની સેવડ ઇઝ મની અર્ન, બટ મને આમાં ક્યાંય બી એમના બજેટમાં એવું કંઈ દેખાયું નહીં કે એમને મની સેવડ ઇઝ નથી, એમને મની સેવડ ઇઝ મની અર્ન કર્યું કે નથી, એમને ડેવલપમેન્ટ કેવું કહી લીધું જેના લીધે રેવન્યુ આપણે વધારે જનરેટ થાય યા ગ્રોથ લીધો, એટલે આઈ એમ લિટલ બિટ કન્ફ્યુઝ કે હવે કઈ રીતે શું થશે. પણ કમિંગ બેક ટુ અગર આ બીજી વાત હતી, અગર આની જો લિંક કરું ટુરિઝમની વાત લિંક કરું તો કે ટુરિઝમમાં બી એ લોકો એક સારા થોડા સ્ટેપ્સ લીધા છે, જેને કે ઈ વિઝા એટલે વિઝા ઓન અરાઈવલ કર્યું છે, જે બહુ ફાયદો તારે કઈ રીતે ફાયદો થશે, જ્યારે કે લેટ્સ સે કે અત્યારે મેં વિચાર્યું કે મારે નેક્સ્ટ કંઈક આઉટ ઓફ ઇન્ડિયા જવું છે, તો બીજે જ લેટ્સ સે હું વિચારું કે મારે યુરોપ જવું છે તો મારે વિઝા કરાવવા પડે, પણ હું વિચારું કે મારે નેપાલ જવું છે તો ફટાકથી નેપાલ કાલે એક ફ્લાઇટ લઉં તો વિઝા ઓન અરાઈવલ, દુબઈ કાલે એક ફ્લાઇટ લઉં તો પહોંચી જાઉં, એટલે વિઝા ઓન અરાઈવલ જે ફોરેનના ટુરિસ્ટ છે ને એ લોકોને આવું બધું બહુ આદત હોય છે, વિઝા બીઝા ને લોકોને ઝંઝટ ના થાય, આપણે તો પેલા એજન્ટ ને મોકલો ના આપણે એજન્ટ, ઇન્ડિયા એક આખી અલગ સિસ્ટમ છે, ફોરેન માં બધું પોતું ઓનલાઈન કરતા હોય પોતે કરતા, એટલે એ લોકો માટે અગર આ વિઝા ને રહેલ છે તો ઇન્ડિયા ઇઝ સચ અ વાસ્ટ કન્ટ્રી, ઇન્ડિયા ઇઝ વેરી ગુડ ટુરિઝમ માં, એની પાસે બહુ બધી જગ્યાઓ છે, અને એ ટુરિઝમ ડેવલપ કરવા માટે બી અહીંયા સારા ફંડ આપે છે, જેમ કે
આર્કિયોલોજીકલ ડેવલપ કરવા 100 કરોડ નો ફંડ છે, બીજા બધા બી કઈક ફંડ મૂક્યા છે લોકોએ. ભલે 100 કરોડ ઓછો કહેવાય, આપણી ગુજરાત ઇન્ડિયા જેવી કન્ટ્રી માટે 100 કરોડ આર્કિયોલોજી માટે ઓછા કહેવાય, પણ ઇટ ઇઝ અ પોઝિટિવ સ્ટેપ ટુવર્ડ્સ ઇટ. એટલે આનાથી મારે એટલું જ કહેવું છે કે વિઝા ઓન અરાઇવલ કરવાથી ટુરિસ્ટ નો ફ્લો વધશે એમાં કોઈ ડાઉટ નથી, અને એ ટુરિસ્ટ ના ફ્લો થી આપણી જે ડોલર ઇન્કમ છે વધશે, આપણી ઇકોનોમી સુધરશે, લોકોનું જનરેશન જોબ જનરેશન જશે, આપણી હેન્ડીક્રાફ્ટ ઇન્ડસ્ટ્રી સુધરશે, કારણ કે ઇન્ડિયાના જે હેન્ડીક્રાફ્ટ છે વર્લ્ડ ઓવરમાં પોપ્યુલર છે, એટલે એ બધા બહુ ફાયદા થવાના છે. સો આમ લુકિંગ એટ ઇટ વેરી પોઝિટિવલી. એટલે ક્લીનલીનેસ ઇમ્પોર્ટન્ટ છે. બિલકુલ ચોક્કસ, તો કહી શકાય કે આશા અપેક્ષા અને ઉમેદો છે એ રહેવાની જ છે, અને જોવાનું રહેશે કે આવનારા સમયમાં જે બજેટ રજૂ કર્યું છે એમાં કેટલી યોજનાઓ સાકાર થાય છે અને તેનો ફાયદો છેવાડાના માનવીને કેટલો પહોંચે છે એ ખૂબ અગત્યની વાત રહેશે. રુઝાન આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. થેન્ક યુ વેરી મચ.